જય કિસાન ઓફિશિયલ YouTube ચેનલ છે. આજે ફરીથી આપણે દેશી જુગાડ જોવા આવ્યા છે. દવા છાંટવાનો પંપ બનાવ્યો છે અલગ પદ્ધતિથી. હવે આમાં દવા છાંટવાથી કયા કયા ફાયદા થાય છે, આનાથી ઓછા સમયમાં દવા છટાય છે, અને 5 વીઘા જમીન હોય તો કેટલી વાર લાગે છે, અને આપણે ઇલેક્ટ્રિક પંપ આવેમાં કેટલી વાર લાગે, જ્યાં ખેડૂત આપણને માહિતી આપશે તો બેમાં કેટલો ફેર પડે છે. આમાં કેટલા પંપ એક સાથે દવા બની જાય છે એની સંપૂર્ણ માહિતી આપણે ખેડૂત આપશે. હવે આપણે ખેડૂતને મળીએ અને માહિતી લઈએ. સીતારામ સીતારામ સીતારામ. હવે આપના ખેડૂતોને નામ આપો તમારું. પહેલા ભૂખાભાઈ પ્રેમજીભાઈ નાકરાણી. ગામ? ગામ રતનવાવ. તાલુકો ગારેદાર. જિલ્લો? જિલ્લો ભાવનગર. હવે 100 લિટરનો ગરમ આપ પંપ બનાવ્યો, તમને કઈ રીતે વિચારેવા બનાવો? આ પંપ યુટ્યુબમાં અમે જોઈએ તાત્કાલિક દવા છાંટવા માટે અત્યારે આ મજૂરીની મોંઘવારીને કારણે. મજૂરી મતલબ મજૂર મળતા નથી દવા છાંટવા માટે, એટલે તમને વિચાર આવ્યો કઈક અલગ કરીએ. તો આ યંત્ર થી એક મજૂર જે કામ કરે છે, જે 5 વીઘામાં એક મજૂર દવા છાંટે છે, એ 1 કલાકમાં દવા છટાઈ જાય છે. ઓછા સમયમાં મતલબ ઓલામાં 5 કલાક વગેરે 1 કલાકમાં મતલબ કામ થઈ જાય છે. અને હાંજ સુધી જો આ યંત્ર થી તમારે દવા છાંટવી હોય તો 50 થી 60 વીઘામાં દવા છાંટે. 50 થી 60 વીઘામાં આખા દિવસમાં દવા છટાઈ જાય. આનથી આ તમે બનાવ્યું એનથી જોઈ શકો છો ખેડૂત મિત્રો. આ ફુવારા, ફુવારા વિશે થોડુંક સમજાવો તો ખેડૂત મિત્રોને. ફુવારા આપણે કોઈ બી જાળી હોય તો અહીંયા આપણે એનો લોક મૂકેલો છે. 32 ની જાળી, 34 ની જાળી, 36 ની જાળી, 28 ની જાળી, જે જાળી કરવી હોય અહીંથી આખા બધું કરી શકો છો. તો તમારે જે બાટલો હોય, 32 હોય, 34 હોય, 36 હોય, જે હોય તે આખા પાછું અહીંથી સિસ્ટમ છે. પછી આ દવા છાંટવામાં કયા કયા પાક માલે? આમ આ જાણે પ્રથમ તો કપાસમાં સારામાં સારું હાલે, મગફળીમાં સારામાં સારું હાલે, સોયાબીનમાં સારામાં સારું હાલે. પછી બીજા કોઈ બી પાક હોય તો છેલ્લામાં છેલ્લા 2 થી 2.5 ફૂટ 3 ફૂટ ઊંચા હોય ત્યાં સુધી છાંટી શકાય. એનું સેટિંગ બધું અહીંથી થાય છે. ફુવારા બીજા પાકમાં છાંટવું હોય તો ઊંચા નીચે સિસ્ટમ છે. ઊંચું કરી શકો, નાનો પાક હોય ત્યારે નીચું રાખી શકો, મોટો પાક થાય ત્યારે એને ફુવારા ઊંચા લઈ શકો. બધું સુવિધા આમાં આપેલી છે. હવે આ ખેડૂત મિત્રોને તમારે શું કેવું, બીજા ખેડૂત મિત્રો વાપરે તો બહુ સારું કેવાય? ઓછા સમયમાં થાય એટલે હા, સારામાં સારું કહેવાય. આનો મામૂલી ખર્ચ છે, આમાં કોઈ એવો ખર્ચ નથી. અત્યારે પૈસા 500 રૂપિયા દેતા મજૂર મળતા નથી. હા, અને ઓછા સમયમાં થઈ જાય છે. કોઈ પાસે ટ્રેક્ટર ઘરનું હોય તો આ રીતે એ બેઠક કરીને કરી શકે છે. માહિતી દેવા બદલ તમારો આભાર. હવે આપણે જે આગળ આ ખેડૂત હમણાં શરૂ કરે એટલે ફુવારા કઈ રીતે શરૂ થાય છે એને આગળ આપણે લાઈવ વિડીયોમાં બતાવીશું. ખેડૂત મિત્રો આગળ આપણે મળીએ આગળ વિડીયોમાં. હવે ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છે આ ભાઈ ફુવારા શરૂ કર્યા છે. એક સાથે 2 સામાં દવા છાંટી શકાય છે, જોઈ શકો છો તમે. એક સામાં 3 ફુવારા પડે, એક સાથે 2 સાંટી શકાય છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. અને આ 100 લિટરનો છે, આમાં એક સાથે 6 પંપની દવાનો ઉપયોગ થાય છે. 6 પંપની દવા એક સાથે મિક્સ થઈ જાય છે. હવે આવા કોઈ પણ માહિતી જોતી હોય તો આગળ આપણા ખેડૂતનો નંબર આપી દઈશું, તમને એની માહિતી મળી રહેશે. હવે મળીએ આપણે એક નવા વિડીયો અને એક નવી માહિતી સાથે. આભાર ખેડૂત મિત્રો.